હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે બનાવીશું ગણપતિ બાપાને ધરાય તેવા સ્પેશિયલ ચૂરમાના લાડુની રેસીપી. ફક્ત 1 કપ ઘઉંના લોટમાંથી તમે 6 થી 7 લાડુ બનાવી શકો છો અને આ લાડુ એટલા ટેસ્ટી અને સોફ્ટ બનશે કે તમારા ઘરના બધા જ સભ્યોને બહુ જ ભાવશે અને જો તમે પ્રસાદીમાં ધરશો તો ગણપતિ બાપા પ્રસન્ન થઈ જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા 1 કપ રવો લીધો છે. રવાને આપણે ચાળી લઈશું જેથી તેમાં કોઈ કચરું હોય તો એ નીકળી જાય. રવાને સારી રીતે ચાળી લઈશું અને હવે તેમાં 1 કપ ઘઉંનો લોટ ઉમેરીશું. હવે તેમાં 2 ચમચી જેટલું મોણ ઉમેરીશું. લોટમાં આપણે મોણ વધારે ઉમેરવાનું હોય એટલે તમે જેટલો લોટ લીધો હોય એ પ્રમાણે મોણ ઉમેરી દેવું. હવે આ લોટને મોણ સાથે સારી રીતે મસળીને તેમાં આપણે થોડું પાણી ઉમેરતા જઈ તેનો ભાખરી જેવો લોટ તૈયાર કરવાનો છે. લોટ બંધાઈને રેડી છે. તો 1 કપ રવો અને 1 કપ ઘઉંના લોટમાંથી આ 2 ભાખરી બને એટલો લોટ તૈયાર થઈ ગયો છે. હવે તેની આપણે ભાખરી બનાવીશું. હવે ભાખરીનો મોટો લુઓ લઈ તેને અડધી ભાખરી આપણે વણી લઈશું. ત્યારબાદ તેની સાઈડ ચેન્જ કરી તેને ચારે બાજુથી વાળીને તેનો ફરીથી લુઓ બનાવીશું અને એક મોટી ભાખરી જાડી એવી તૈયાર કરીશું. હવે ભાખરી વણાઈ ગઈ છે તો હવે તેને આપણે શેકીશું તાવડી પર. તો પહેલી સાઈડને આપણે ધીમા ગેસ ઉપર શેકવાની છે અને બીજી સાઈડને ફૂલ ગેસ ઉપર શેકીશું અને ત્રીજી સાઈડને ધીમા ગેસ પર શેકવાની છે. આ રીતે 3 વખત ભાખરીને શેકી લેવાની છે. ભાખરી શેકાઈ જાય એટલે મેં પહેલી ભાખરીને ઓલરેડી શેકી નાખી હતી અને તેના મેં કટકા કરી નાખ્યા છે. હવે બીજી ભાખરી શેકાઈ ગઈ છે એના પણ આપણે કટકા કરી લઈશું. હવે આ ભાખરીને આપણે મિક્સર બાઉલમાં પીસવાની છે. તો એક મિક્સર બાઉલ લઈશું અને તેમાં આ બધા ભાખરીના કટકા ઉમેરીશું. તો આ ટુકડાને તમારે નાના જ રાખવાના જેથી એ ભાખરી જલ્દી પીસાઈ જાય અને મિક્સર બાઉલમાં એને 2 મિનિટ જેવું પીસવાનું છે. આ રીતનો પાવડર એનો તૈયાર થઈ ગયો છે. હવે આપણે લાડવા બનાવતા પહેલાં કિચનનું થોડું ક્લિનિંગ કરી લઈએ. ક્લિનિંગ થઈ ગયું છે. હવે આપણે લાડવા બનાવવા માટે તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અહીંયા નોનસ્ટિક પેન લીધી છે, ઘીનો ડબ્બો લીધો છે અને ગોળનો ડબ્બો લીધો છે. ગોળ અમે આઈસ્ક્રીમના ડબ્બામાં ભરીએ છીએ. શું તમારા ઘરે પણ તમે આવું કરો છો? મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. હવે લાડવા બનાવવા માટે મેં અહીંયા એક પેનને ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં 2 થી 4 ચમચી જેટલું ઘી ઉમેર્યું છે અને જો ઘી આપણને ઓછું લાગે તો આપણે પાછળથી વધારે નાખીશું. હવે 1 ચમચી નહીં 2 ચમચી ગોળ ઉમેરીશું અને ઘીમાં તેને ગરમ થવા દઈશું. હવે અહીંયા ઘી ઓછું લાગે છે તો મેં 2 ચમચી જેટલું વધારે એડ કર્યું છે. હવે ઘી અને ગોળને આ રીતે ગરમ થવા દઈશું. તો ઘી અને ગોળ અંદર ઉકળી જશે એટલે આવા બબલ્સ થવા લાગશે. આ રીતે બબલ્સ થવા લાગે એટલે ગેસને બંધ કરી દેવો અને પીસેલી ભાખરીનું મિશ્રણ એમાં એડ કરી દેવું અને બધું સારી રીતે મિક્સ કરી લેવું. એકદમ પરફેક્ટલી બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે કાજુ બદામ ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો મેં અહીંયા કાજુ અને બદામને કટ કરી દીધા હતા. તો તમારી પાસે જે ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય તે તમારે એડ કરવું અને બધું સારી રીતે મિક્સ કરી લેવું. આ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેને નીચે ઉતારી લઈશું અને થોડું ઠંડુ થવા દઈશું. હવે આપણે આના લાડવા વાળીશું. તો મેં એના માટે આ મોલ્ડ લીધું છે. તમારી પાસે જો મોલ્ડ ના હોય તો તમે હાથેથી પણ વાળી શકો છો. હવે લાડવા બનાવવા માટે મેં અહીંયા કોપરાનું છીણ લીધું છે. આની અંદર આપણે પહેલાં થોડું કોપરાનું છીણું છાંટીશું જેથી લાડવા થોડા ડિઝાઇનવાળા લાગશે અને બાળકોને ભાવશે. અને તેની ઉપર આ લાડવાનું મિશ્રણ ઉમેરીશું અને તેને દબાવીને લાડવા તૈયાર કરી લેવા.
આ રીતે લાડુ દબાવાઈ ગયો છે. હવે તેને પ્લેટમાં કાઢીશું. તો ઉપરથી થોડો હાથ પ્રેસ કરીશું અને લાડવાને ધીરેથી બહાર કાઢીશું. એકદમ પરફેક્ટ એવો લાડવો બનીને રેડી થઈ ગયો છે. હવે એવી જ રીતે આપણે બીજા લાડુ બનાવી લઈએ. તમે આ રેસીપી ગણપતિ બાપ્પાના પ્રસાદ માટે એકદમ ઝટપટ બનાવી શકો છો. બહુ જ ઇઝી અને સરળ રેસીપી છે. ઘરે નાના બાળકો તથા મોટા બધાને બહુ જ ભાવશે. આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. તો લાડવાનો રિવ્યૂ તમને આપું તો લાડવા બહુ જ સોફ્ટ અને ટેસ્ટી બન્યા છે. હું પણ ક્યારેય લાડવા નથી ખાતી, પણ આ લાડવા મેં બનાવ્યા છે એટલે મને બહુ જ ભાવ્યા. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.